બિપોરજોય વાવાઝોડાની અસર નીચે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ એલર્ટના અનુસંધાને કચ્છ જિલ્લામાં વિદ્યાર્થીઓની સલામતી અને સુરક્ષાને ધ્યાને લેતા તારીખ 13 થી તારીખ 15 જૂન સુધી કચ્છ જિલ્લાની તમામ સરકારી ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને કોલેજોમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખીને કોઈપણ સંજોગોમાં તેમને શાળામાં ન બોલાવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સૂચના આપવામાં આવેલ છે. આ ઉપરાંત શાળા પરિસરમાં જોખમી બાંધકામ, હોર્ડિંગ્સ અને ઝાડની જોખમી ડાળીઓ તાત્કાલિક દૂર કરવા પણ સૂચનાઓ આપવામાં આવેલ છે. કચ્છ જિલ્લાના અંદર વાવાઝોડું લેન્ડફોલ થવાની શક્યતાને ધ્યાને લેતા વહીવટીતંત્ર દ્વારા ગઈકાલે મિટિંગ રાખવામાં આવેલી હતી માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને. ત્યાં તમામે તમામ વિભાગોને અલગ અલગ કામગીરી માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે. ખાસ કરીને આપણી દરિયા કિનારાના વિસ્તારના અંદર આપણી જે શાળાઓ અને મોટાભાગની શાળાઓ છે ત્યાં શેલ્ટર હોમ શરૂ કરવામાં આવ્યા છે. 0 થી 5ના અંદર આપણા 72 જેટલા શેલ્ટર હોમ છે અને 5 થી 10 કિલોમીટરના અંદર એ 48 મળી કુલ 120 જેટલા શેલ્ટર હોમ છે. ત્યાં આપણે અત્યારે અમારો સર્વેની કામગીરી ચાલી છે, ત્યાં વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે. ખાસ કરીને જ્યારે લેન્ડફોલની જેમ શક્યતા 15 તારીખ આસપાસ જોતા આવતીકાલથી જ એના પવનની ગતિ અને એ સમયગાળા દરમિયાન 120થી વધુ કિલોમીટરની સ્પીડથી જે પવન ફૂંકાવાની શક્યતા, એ ઉપરાંત વાવાઝોડું અને વરસાદની શક્યતા જોતા આજે અમે 0 થી 10 કિલોમીટરના વિસ્તારના અંદર આવેલી શાળાઓના અંદર રજા જાહેર કરેલી હતી. પરંતુ આવતીકાલથી 13 તારીખથી 15 તારીખના અંદર એ જિલ્લાની તમામે તમામ પ્રાથમિક માધ્યમિક સરકારી ગ્રાન્ટેડ નોન ગ્રાન્ટેડ અને કોલેજીસ એ વહીવટીતંત્ર તરફથી બંધ રાખવાનો અમે નિર્ણય કર્યો છે. અને આ સમયગાળા દરમિયાન આપણે શાળાના અંદર કોઈ ભયજનક હોર્ડિંગ્સ અથવા તો ઝાડ હોય તો એના કટિંગ માટેની કામગીરી અને એ પ્રકારની સૂચનાઓ અમે કરેલી છે. ખાસ કરીને દરેકે દરેક અમારો કર્મચારી એ હેડક્વાર્ટર ઉપર હાજર રહેવાની સૂચના આપી છે અને રાહત અને બચાવની કામગીરીના અંદર અમારું શિક્ષણ વિભાગ એની સાથે અમારા CRC, BRC અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી પણ ખડેપગે જોડાઈ રહ્યા છે.